હેલો ફ્રેન્ડ, મારું નામ મંસૂરી પરવીન છે. આજ આપણે બટાકાવડાની રેસીપી જોઈશું. આ પિયાજ છે, એના સાથે ખાવા માટે બટાકાવડા સાથે આ મરચાં છે, એને આપણે તળવાના છે. આ કોથમીર છે, આ લીલા મરચાં છે, પછી આ રાઈ છે, આ લીંબુ છે, આ મીઠું છે, આ સાજીના ફૂલ છે, આ હલ્દી છે, આ 1 ગ્લાસ પાણી છે, પછી આ ને બટાકા છે, પછી આ છે ને ચણાનો લોટ છે, એ આપણે લીધો છે 150 ગ્રામ, અને આપણે બટાકા લીધા છે 400 ગ્રામ. હવે આપણે બટાકાનો માવો બનાવીશું. 4 ચમચી આપણે તેલ લઈશું. તેમાં હવે આપણે જે આ માવો બનાવ્યો છે બટાકાનો, તેને આપણે સાંતળવાનું છે. એટલે આપણે તેલમાં રાઈ નાખીશું. અડધી ચમચી જેટલી રાઈ છે. થોડી તતડે પછી આપણે તેમાં લીલા મરચાં નાખી દઈશું, જે આપણે ક્રશ કરેલા છે. હવે તેમાં આપણે બટાકાનો માવો નાખી દઈશું. હવે તેમાં આપણે મીઠું સ્વાદ પ્રમાણે નાખીશું. 1.5 ચમચી આપણે મીઠું નાખ્યું તેમાં. હવે તેમાં આપણે હલ્દી નાખીશું. અડધી ચમચી જેટલી આપણે હલ્દી નાખી તેમાં. હવે કોથમીર નાખી દઈશું. હવે લીંબુ નાખીશું આપણે એક એમાં. આપણે બધું મિક્સ કરી દઈશું. હા, એનો માવો તૈયાર થઈ ગયો છે. હવે આપણે કડાઈમાં તેલ મૂક્યું છે. હવે આપણે મીઠું નાખીશું. ચણાના લોટમાં 1 ચમચી જેટલું નાખ્યું છે, સ્વાદ પ્રમાણે નાખવાનું આપણે. હવે અડધી ચમચી જેટલું આપણે સાજીના ફૂલ નાખ્યા છે, એ તેનું આપણે બેસણ બનાવી દઈશું. એમાં આપણે જોઈતા પ્રમાણમાં જ પાણી નાખવાનું છે. બહુ ગાઢું પણ નથી કરવાનું, બહુ પાતળું પણ નથી કરવાનું. આપણે જે બેસણ આપણે કર્યું છે એને આપણે 10 મિનિટ માટે મૂકી દઈશું. બેસણ તૈયાર થઈ ગયું છે. હવે તેના અંદર આપણે બટાકા વડા કરી અને હવે આપણે તળીશું.